સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે। આવારા તત્વો અને નરાધમોએ હદ વટાવી અને 1.5 વર્ષની મૃત અને દફનવિધિ કરેલ માસૂમ દીકરી સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે, જેમાં થાનગઢમાં દીકરીના મૃતદેહ સાથે છેડછાડ કરનાર શખ્સો સામે પરિવારજનોએ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે। તો 1.5 વર્ષની પુત્રીના મૃતદેહને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા ફોરેન્સિક અને પીએમ રિપોર્ટ અર્થે રાજકોટ ખસેડવામાં આવી છે। સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાની અંદર ચોંકાવનારી ઘટના સામે આવી પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થાનગઢમાં રહેતા પ્રફુલભાઈ ખાનાભાઈ ચાવડા નામના વ્યક્તિની પોતાની જ 1.5 વર્ષની માસૂમ દીકરીને જન્મથી જ હૃદયમાં કાણું હોય અને ખોટ ખાપણ હોય, જે તકલીફ વધી જતા થાનગઢ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં એ બાળકીની તપાસ કરી તેને મૃત જાહેર કરાઈ હતી। ત્યારબાદ એ બાળકીના મૃતદેહને વિધિ વિધાનની દફન કરી દેવામાં આવી હતી, પરંતુ બીજા દિવસે બાળકીના પિતાના મોટાભાઈ દ્વારા સ્મશાનને ચણ નાખવા જતા મૃતદેહ સાથે કોઈ અનિશ્ચય બનાવ બન્યો હોવાનું લાગતા પરિવારજનો થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે આ અંગે FIR નોંધાવા ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા બાળકીને ફરી દફન કરી વધુ વાતને ગંભીરતાથી ન લઈ આ વાતને આગળ ન વધારવા કહેવામાં આવી અને બાળકીના પિતા દ્વારા ઘરની મહિલાઓને સાથે લઈ જઈ શંકાનું સચોટ સમાધાન કરવા મૃતદેહની તપાસ કરતા મૃતદેહ સાથે કોઈ દ્વારા છેડછાડ કરી હોવાનું જાણવા મળ્યું હતું। ફરીથી પોલીસ સ્ટેશન જઈ આ અંગે જાણ કરતા ઘણી આજીજી બાદ બાળકીનું મૃતદેહને થાનગઢ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટર દ્વારા તપાસ કરતા દુષ્કર્મ આચર્યા હોવાનું જણાવી વધુ તપાસ માટે મૃતદેહને રાજકોટ ફોરેન્સિક PM અર્થે મોકલવામાં કહેવામાં આવ્યું હતું। ત્યારબાદ થાનગઢ પોલીસ આ અંગે જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। એક નાની બાળકી આશરે 1.5 વર્ષની ઉંમર હતી, એનું કુદરતી મોત થયેલું ગઈકાલે સ્મશાન ગૃહમાં એને અંતિમવિધિ કરેલી લગભગ સવારના 11 સુમારે દફન થઈ। ત્યારબાદ વહેલી સવારમાં એ દીકરીના પિતાશ્રીના મોટાભાઈ સ્મશાન ગૃહે ગયેલા, દફનવિધિ કરેલી હતી ત્યાં એ સ્થળે, અને ત્યાં જઈને તપાસ કરતા આ દીકરીને જે દફનવિધિ કરેલી અને લાશ બહાર કાઢી અને ખુલ્લી અવસ્થામાં પડેલી, ઉપર કપડાં પણ કાઢી નાખવામાં આવેલા હતા, એટલે પ્રથમ દ્રષ્ટિએ એવી શંકા ગઈ કે કંઈક એવો અનિશ્ચય બનાવ આ દીકરી સાથે બનેલો છે। એ શંકાના આધારે પોલીસને જાણ કરી થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસે એવું જણાવેલું કે તમે અત્યારે અરજી આપો। અમે દબાણપૂર્વક પોલીસને જાણ કરી કે ભાઈ આ ઘટના બહુ ગંભીર છે અને તાત્કાલિક તમે એક્શનમાં લ્યો, પણ તેમ છતાં પણ પોલીસે ગેરકાયદે દાખવેલી, તમે અરજી આપો ભાઈ અમે અમારી રીતે તપાસ કરશું અને તમે જઈ અને ડેથ તોડીને બહાર કાઢી અને તમે તમારી રીતે તપાસ કરો। ત્યારબાદ અમારા ઘરના બધા તમામ સભ્યો 4-5 મહિલાઓ આખી ટીમ બનાવી અને સ્મશાન ગૃહે ગયેલા, જ્યાં સ્થળ પર જોઈ અને તેનોએ તપાસ કરતાં એવું લાગેલું કે આ દીકરી સાથે કંઈક દુર્ઘટના ઘટેલી છે, દુષ્કર્મ થયેલું હોય એવું અમને પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું। પોલીસે આવી અને અમને આ ડેથ તોડી સોંપેલી, એ સ્મશાન ગૃહે લાવી અને અમે અત્યારે હાલ આરોગ્ય કેન્દ્રે થાનગઢમાં લાવેલ છે, ત્યાં ડૉક્ટરની ટીમ તપાસ કરી રહી છે। ડૉક્ટરે પ્રાથમિક દ્રષ્ટિએ તપાસના અંતે એવો રિપોર્ટ આપ્યો કે આ દીકરી સાથે કંઈ અનિશ્ચય ઘટના દુષ્કર્મના ઈરાદે થયેલું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે, એટલે વધુ તપાસ અંતે હાલ આ દીકરીના ફોરેન્સિક રિપોર્ટ માટે જામનગર અથવા તો રાજકોટ લઈ જવાની તજવીજ ચાલી રહી છે। પરંતુ કહેવાનો મતલબ એ છે કે પોલીસને જાણ કરવા છતાં કોઈ ગંભીરતા દાખવ્યા વિના કોઈ પણ દુર્લક્ષ સેવામાં આવેલું આ ઘટના બાબતે સ્વયં અમે જાતે જ ખાડો ખોદી અને આ દીકરીને બહાર કાઢી અને આ અમારી રીતે અમે દવાખાને લાવ્યા। મહેશ ઉતરિયા સાથે લાઈવ 24 ન્યૂઝ સુરેન્દ્રનગર।